કવિતા એ મારા માટે અભિવ્યક્તિનું એક એવું માધ્યમ છે જેના દ્વારા હું જે જીવાઈ ચૂક્યું છે તેની વાત કરું છું, જે જીવું છું એના વિશે પણ ક્યારેક બોલું છું. હવે આગળ શું જીવવું છે એની કોકવાર વાત તો થઈ જાય છે, પણ બહુધા ફ્લેશબેક હોય છે. જે મુકામ પર હું છું ત્યાંથી સ્વાભાવિક રીતે જે જીવાઈ ચૂક્યું છે એના સ્મરણો એને મમળાવવા ખૂબ ગમે છે. હું બહુ હેતુપૂર્વક મમળાવવા શબ્દ ઉપયોગમાં લઉં છું. ઘણા લોકો વક્તવ્યની અંદર વાગોળવું એમ કે છે. વાગોળવું એ પશુ કર્મ છે. પશુ અક્રાંતિયું હોય, એને અશ્રદ્ધા હોય, અવિશ્વાસ હોય, ચિંતા હોય, કદાચ ફરી નહીં મળે તો એમ માનીને એ પહેલાં જે સામે છે એ બધું ઝડપથી પેટમાં ઓરી દે અને પછી ફુરસદે બેસી અને પેટમાં રહેલું પાછું બહાર કાઢે અને મોંમાં રાખીને એને વાગોળે. મનુષ્ય છીએ આપણે મમળાવીએ, કારણ કે જ્યારે જે હતું ત્યારે પણ એને એ રીતે જ માણ્યું છે. આ પેલું ચુઈંગમ જેવું નથી કે શરૂઆતમાં સ્વાદ સારો લાગે ને પછી ચાવતા ચાવતા થાકી જવાય. આ લોલીપોપ જેવું છે કે ચૂસતા ચૂસતા મિન્ટ ખલાસ થઈ જાય ને છતાં એની સ્મૃતિમાં, એ સ્વાદની સ્મૃતિમાં તમે લાકડી પણ ચાવવા માંડો. તો એવા સ્મરણો, એની વાત તમારી સાથે વહેંચવી મને ગમે મારી કવિતામાં. એક દીર્ઘ નઝમનું સ્વરૂપ ઉપયોગમાં લીધું છે. વાત સ્મરણ અને વિસ્મરણની કરવી છે. વિખરાયેલા સ્મરણને ક્રમમાં પરોવવા છે. વિખરાયેલા સ્મરણને ક્રમમાં પરોવવા છે. ભૂલી જવું એ પહેલાં પાછા જીવી જવા છે. સરકી રહ્યા જે હળવે પાછા પરોવવા છે. વિસરી જવું એ પહેલાં પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો. ના શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. કંઈ દૂરનું ભળાતું ને પાસેનું ભૂલાતું. દ્રશ્યો છે ઝાંખા પાંખા ના સ્પષ્ટ કંઈ કળાતું. સ્મરણો ને વિસ્મરણના અનુભવ નવા નવા છે. વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો. ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. કોઈને યાદ રહેશું ને યાદ કોઈ કરશે. કોઈને યાદ રહેશું ને યાદ કોઈ કરશે. ભૂલાઈ જાશું ને કોઈ ભૂલી જવાય મથશે. જોડાશે ને જશે કોઈ આ કેવો કારવાં છે. વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો. ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. ચહેરા અને પ્રસંગોની ભેળસેળ થાતી. ચહેરા અને પ્રસંગોની ભેળસેળ થાતી. એકાદ ઓળખું ત્યાં એકાદ સરી જાતી. ભૂલેલું યાદ આવે એવી કોઈ દવા છે. ભૂલેલું યાદ આવે એવી કોઈ દવા છે. વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો. ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. ભૂલું હું નામ નંબર, સરનામું પણ હું ભૂલું. બહાર બંધ થાઉં ભીતરમાં નવું ખુલું. પરિચય ગુમાવતા આ દર્પણને ફોડવા છે. વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો. ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. સંબંધ સમય ઘટના સંદર્ભ સૌ ભૂલાતા.
સંબંધ સમય ઘટના સંદર્ભ સૌ બોલાતા, મુઠ્ઠીઓ વાળું તો પણ રેતી સરી જાતા. સરી ચાલ્યા દૂર એને ફરી પાછા જોડવા છે, વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો, ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. ન કહી શકું શું થાતું, ન કહી શકું શું થાતું, કશું ન સમજાતું. ગુસ્સે કદી હું થાઉં, કદી વહાલું ભરાતું. શબ્દોમાં ભાવ સઘળા મારે સમાવવા છે, વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો, ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. જીવનમાં વિસ્મૃતિ તો વરદાન છે એ સાચું. જીવનમાં વિસ્મૃતિ તો વરદાન છે એ સાચું. એની મદદથી કપરું જીવન જીવી જવાતું. ભૂલી જવું એ પહેલાં આ આંસુ લૂછવા છે, વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો, ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. કેવી સફર છે આગળ, જાણે કેવી હવા છે. ના જાણતો ક્યાં સઢ છે ને કોણ ખારવા છે. ડૂબી રહેલી નૈયાના છિદ્ર સાંધવા છે, વીતી ગયેલા વર્ષો પાછા જીવી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો, ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. શું આપણું આ હોવું કેવળ સ્મરણનું ફળ છે? શું આપણું આ હોવું કેવળ સ્મરણનું ફળ છે? ભૂંસાતા ને ભૂલાતા સ્મરણોનું કોઈ છળ છે? હોવું જો આજ હો તો કાંઠાને છોડવા છે, વીતી ગયા જે વર્ષો એને ભૂલી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો, ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. ને કોઈને યાદ રહેશું ને યાદ કોઈ કરશે, ભૂલાઈ જાશું ને કોઈ ભૂલી જવાય મથશે. જોડાશે ને જશે કોઈ આ કેવો કારવા છે, વીતી ગયેલા વર્ષો પાછળ મૂકી જવા છે. સૂની સડકને જોતો ઊભો છું સાવ સૂનો, ન શબ્દ સાથ આપે એવો વળ્યો છે ડૂમો. તો મનમાં જે ભાવ છે, સ્મરણો સચવાયા છે એ મૂડી છે, કેટલુંક તો સમૃદ્ધિ છે, પણ જીવવા માટે વિસ્મરણ પણ જરૂરી છે. જે જીવાઈ ગયું એ જીવાઈ ગયું, જે સરી ગયું હાથમાંથી એ સરી ગયું. એટલે આ નઝ્મ નિમિત્તે એ વીતેલા દિવસોની સ્મૃતિ તાજી પણ કરી છે અને એને ભૂલી જવાની તૈયારી પણ કરી છે.